ફરીવાર મારી ચેનલમાં તમારું સ્વાગત છે। મારું નામ છે ધાર્મિક અને જો હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી કરો અને 1000 સબસ્ક્રાઈબરે પોગાડી દો। તમારો ખૂબ ખૂબ આભાર અને તમારી લીધે જ તે આજે હું કહેવા જઈ રહ્યો છું, આજ તમે જે જોવા જઈ રહ્યો છો તમારી લીધે જ થયું છે, તે માટે તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ। તો આ વાતની શરૂઆત કંઈક આવી રીતે થઈ હતી કે 5 તારીખે સવારે 10:30 અમને ખબર પડી કે મલ્હાર સર સાળંગપુરના દર્શને આવી રહ્યા છે, તો અમે તેમને મળવા અહીંથી અમે ચાલ્યા ગયા। અમે અડધી પોણી કલાકનો ત્યાં જઈને વેઇટ કર્યો। મલ્હાર સર આવ્યા, દાદાના દર્શન કર્યા। જ્યારે તે બહાર નીકળ્યા ત્યારે ફ્રેન્ડ્સને હોત અને તેમને ચાન્સ આપ્યો, ઘણા લોકોએ સેલ્ફી લીધી, તેમને મળ્યા। મિત્રો આમનું ફિલ્મ આવી રહ્યું છે, ગજબ થઈ ગયો અને આપણે ગજબ કરી દેવાની છે। ઓકે ઓકે, ગજબનો રિસ્પોન્સ આપવાનો છે। દર્શન કરીને 𝐵𝒵𝐴𝑠 મંદિર, સાળંગપુરની બાજુનું મંદિર છે, ત્યાં જઈ રહ્યા હતા ત્યારે અમને મળ્યા। અમે મલ્હાર સર સાથે વાત કરી કે અમે કોન્ટેન્ટ ક્રિએટર છીએ અને તમારી મૂવી મેં તે સફળતા માટે તેમને વિશ પણ કરી અને ત્યારે અમને મલ્હાર સર અને તેમની પ્રોડક્શન ટીમ જે છે એમને અમને ઇન્વાઇટ કર્યા, મને અને હું જેની સાથે કામ કરું છું, હા અમે કાઠિયાવાડી કરીને ચેનલ છે, તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં છે, તેને જઈને જરૂરથી સબસ્ક્રાઈબ કરો। તે કોમેડી વિડીયો ઘણા સારા બનાવી રહી છે। અમારા મૂવીનું પ્રીમિયર જે અમદાવાદના 𝑃VRમાં થઈ રહ્યું હતું ત્યાં આવો, અમને વેલકમ કર્યા અને અમને પણ પહેલી વાર અમને પ્રીમિયરનો લાભો મળવા જઈ રહ્યો હતો। ના તો અમારો બોલવાનો પ્રશ્ન જ નહોતો અને અમે જવા માટે હા કહી દીધું કે અમે જરૂર સર આવશું। તો અમે મલ્હાર સરને મંદિર બતાવ્યું। સ્વાગતમ સ્વાગતમ મંગલ સ્વાગતમ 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 મંગલ સ્વાગતમ। અમારા જોડે ઘણી સારી વાતો કરી, એમના મૂવીના ડાયલોગ વિશે વાત થઈ, કોમેડી કરી। મલ્હાર સર રિયલીમાં બહુ જ સરળ અને શાંત સ્વભાવના છે। સર તમે પ્લીઝ સર આવો સર, આંગણે અમારા આંગણે આવો સર। પહેલે કોઈ કહેતો દાળ કેવી હતી ભીકી આવજો ભાઈ, ચાલો ભાઈ। સર આમ 10 વાગ્યાના સાળંગપુર બોટાદથી આવેલા છે। થેન્ક યુ યાર। સર બોટાદ ક્યારે આવવાના? બોટાદ આવીશું આ એકવાર રિલીઝ થઈ જાય પછી પ્લાનિંગ કરીને બોટાદના ભૂંગળા બટેકા ખાવા છે, તમને પાકું ખવડાવવા છે। ડન એમને 7 તારીખે અમને આવવાનું કહ્યું કે તમે આવો અને મૂવીનો રિવ્યૂ કરો, તો મેં અને મારી ટીમે જવાની વ્યવસ્થા કરી। ચાલો તો હવે 2 વાગવા આવ્યા છે સમથિંગ, હવે 3 વાગે અમારે નીકળવાનું છે ને અત્યારે જ તે અસિસ્ટન્ટ તરફથી ખબર આવી કે શોનો ટાઈમ ચેન્જ 9 વાગ્યાની જગ્યાએ હવે 7:15નો થઈ ગયો છે, ત્યાં 7:15 પ્રીમિયર છે, તો અમારે થોડુંક વહેલા નીકળવું પડશે। તો ચલો હવે તૈયારી કરીએ, બેગ પેક કરીએ। ફાઇનલી અમે જવા માટે રેડી છીએ, તો ચલો જઈએ હવે ગજબ થઈ ગયો મૂવીના પ્રીમિયરમાં। હા હવે તડકામાં અમે નીકળી ગયા છીએ હવે જવા। હા અમારી અમે કાઠિયાવાડી ટીમ હારે અમે જવા નીકળી ગયા છીએ હવે। ચાલો તો હવે જઈએ। બોની સાહેબ હાય કહી દો અમારા પબ્લિકને આપણી। બેસ્ટ આ અહીંયા એસી નો પવન આવે એટલું નજીક રહીને ત્યારે એશિયન પવન નથી આવતો, આમ ગરમીના મામા જાય છે। અમે ના મલ્હાર સર પાસે પોકશું કે આપણો શું હાલ થશે? હે બોની બહુ ગજબ, પ્રોડ્યુસર આપણે કાઢી ન મૂકે આવા હાલમાં જોઈએ। ગજબ થઈ ગયો એટલે અમારો હાલ થશે ગજબ થઈ ગયો। ઓકે અમે કાઠિયાવાડી કંપની ડાયરેક્ટર પ્રોડ્યુસર સ્ક્રિપ્ટ રાઇટર જો भी બોલો यही। અમે પછી જેમ તેમ કરીને 6:30 અમદાવાદની અંદર પહોંચી તો ગયા હતા, પણ અમદાવાદ જ્યારે 6:30 જેવા ટાઈમે
ટ્રાફિક બહુ જ જાજુ હતું, એટલે અમારે 7:15 ત્યાં પહોંચવાનું હતું, પણ થોડુંક પહોંચવામાં લેટ થયું. 7:20 અમે ત્યાં પહોંચ્યા. અંદર ગયા ત્યારે જે અમને પ્રોડ્યુસર સર મળી ગયા હતા. અમને પ્રોડ્યુસર સરે કહ્યું કે તમે જાઓ અને હવે ઘણા સેલિબ્રિટીઓ આવશે, એમને મળો અને મૂવી વિશે થોડુંક જાણો. પછી અમે ત્યાં ઘણા બધા સેલિબ્રિટીઓને મળ્યા, તેમની સાથે વાતો કરી, તેમના અનુભવો અમે લીધા. પછી મલ્હાર સરની એન્ટ્રી થઈ. યોગદાન જો અહીં નહીં આપું ને તો મારી મમ્મીને ખોટું લાગશે. તમારી મમ્મીને કેમ ખોટું લાગશે? કારણ કે મારી મમ્મી કહેતી હતી શું કે ભાષા સાચવો ને તો જ સંસ્કૃતિ સચવાય. ડબ્બા ખોલો, ડબ્બા ખોલો. આપણે અત્યારે મધ્યાંતરે પહોંચ્યા. કેવું રહ્યું મૂવી? બહુ મસ્ત છે. કોની? A1 movie. We'll take over. Thank you so very much. તમારા ફીડબેક તમારા ફેસબુક અને સોશિયલ મીડિયા પર મૂકજો ખાસ. આ ફિલ્મ લોકો સુધી વધારે પહોંચાડવી છે. બહુ દિલથી પ્રયત્ન કર્યો છે કે સરસ ઉત્તમ વિષય સાથે ફિલ્મ આવે અને લોકો સુધી પહોંચે. એટલે ખાસ લોકોને કહેજો કે આ ફિલ્મ જોવે ને તમારા ફીડબેકથી ઘણો ફરક પડતો હોય છે સોશિયલ મીડિયાના રિવ્યૂઝ પરથી. તો પ્લીઝ તમારા રિવ્યૂ શેર કરજો અને લોકોને કહેજો કે આ નવા વિષય સાથેની ફિલ્મ આવી રહી છે, આવી ગઈ છે રાધર, તો ખાસ લોકો જોવે. ગુજરાતી સિનેમામાં આવી સરસ ફિલ્મ બનાવી અને તમે લોકો એટલો પ્રેમ આપ્યો છે, તો સૌથી પહેલાં હું તો થેન્ક્સ કરીશ પ્રોડ્યુસર્સને કે હિંમત કરીને આવી ફિલ્મ માટે જે પણ થેન્ક યુ વેરી મચ. હું ખુશ છું કે હું પણ આ ફિલ્મનો એક નાનકડો પાર્ટ છું. થેન્ક યુ. આઈ થિંક વન ઓફ ધ બેસ્ટ મૂવી કમિંગ બાય મલ્હાર ઠાકર. સાયન્સ ફિક્શન ઉપર નવું અને સારું કરવા જઈ રહ્યા છે. તો મારી અને મારી ટીમ તરફથી અમે કાઠિયાવાડી ફૂલ ઈચ્છા છે કે આ ફિલ્મ સફળ થાય અને આવી બીજી ફિલ્મો ગુજરાતી સિનેમામાં જોવા મળે એવી અમારી ઈચ્છા છે. તો થેન્ક યુ ડાયરેક્ટર સર, થેન્ક યુ મલ્હાર સર, થેન્ક યુ પ્રોડ્યુસર સર. આપ સૌનો આટલો સારો રિસ્પોન્સ અમને કે અહીંયા બોલાવ્યા, અમને આટલું સન્માન આપ્યું છે તે માટે ખૂબ ખૂબ આભાર. અમે અને અમારી ટીમ તરફથી તમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો ચલો હવે મળીએ, નેક્સ્ટ વિડીયોમાં મળીશું, કારણ કે અહીંથી હવે લેટ થઈ ગયું છે, વ્લોગ અહીંથી કન્ટિન્યુ નહીં થાય. તો ચલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ આપણે. થેન્ક યુ, ત્યાં માટે બાય. Gonna make it, you're not good enough. There's a million other people with the same stuff. You really think you're different? Man, you must be kidding. Think you're gonna hit it, but you just don't.